નમસ્કાર મિત્રો, હું છું વિડીયો મેન સુરી. સ્વાગત છે મારી ચેનલ અંદર. મિત્રો ડેમો તો તમે જોઈ લીધો છે કે આપણે કયા પ્રકારનો વિડીયો બનાવવાનો છે. તો આપણે વિડીયો એ પ્રકારનો બનાવવાનો છે જેમ કે તમે ડેમોમાં જોયો છે એ પ્રકારનો. તો નવા હોય તમારી ચેનલને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આપણા વિડીયોને ઓછી લાઇક આવશે એના કારણે પ્લીઝ મિત્રો આપણા વિડીયોને લાઇક કરી લો. જે મટીરિયલ છે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ. તો ફાઇનલી મિત્રો આપણે આવે કે છે કાઇન માસ્ટરની અંદર તમે જોઈ શકો છો અને ક્રિએટિવ નેવીની અંદર ક્લિક કરી લેવાનો છે. 16:9નો જેમ કે રેશિયો છે એની સાઇડમાં છે, બીજા નંબરમાં 9:16નો રેશિયો એને લઈ લેવાનો છે. જેમ કે ફૂલ સ્ક્રીન વિડીયો થવાનો છે તો આપણે એના ઉપર ઓકે કરીને નેક્સ્ટ કરી લેવાનું છે, બરાબર. હવે તમે જોઈ શકો છો એક આપણે વિડીયો લઈ લેવાનો છે. જેમ કે વિડીયોનો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો મટીરિયલ. તો આપણે હવે વિડીયો લઈ લઈએ ફટોફટ, બરાબર. આ છે વિડીયો અને આ વિડીયો આપણે લઈ લીધો છે. વિડીયોનો જે મ્યુટ સાઉન્ડ કરી લઈએ ફટોફટ. તો આને આપણે ઓફ કરી લઈએ સાઉન્ડ. તમે જોઈ શકો છો આની અંદર હવે તમે તમારો ફોટો એડ કરી શકો છો, અથવા તમે તમારી ગર્લફ્રેન્ડનો પણ ફોટો એડ કરી શકો છો. એના પછી આપણે લેયરમાં જવાનું છે અને મીડિયમ જવાનું છે, બરાબર. એના પછી આપણે જે પોતાનો ફોટો છે જે પીએનજી લઈ લેવાનો છે ફટોફટ. તો હું ફોટો મારો લઈ લઉં, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહો. આ જ ફોટો મેં લઈ લીધો છે અને આ ફોટાને આપણે આવી ટાઈપે કરી લેવાનો છે સાઈડ, બરાબર. આવી ટાઈપે સાઈડ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો ફોટાનું ડ્યુરેશન છે એ આપણે વિડીયોને જેટલું લાંબુ કરી લેવાનો છે. જેમ કે તમારે જેટલું પણ રાખો એટલો તમારી મરજી પ્રમાણે. તો હું 14 સેકન્ડ કે 13 સેકન્ડ જેટલો રાખી લઉં અને આપણે ક્રોપ કરી લઈએ. તો ફટોફટ આપણે ક્રોપ કરી લઈએ. હવે તમે જોઈ શકો છો લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે, બરાબર. હવે આપણે લેયરની અંદર જઈને ડાઉનલોડ ફોલ્ડરની અંદર જવાનું છે. જેમ કે પીએનજી ફોટો છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એના પછી આપણે આ ફોટો લઈ લેવાનો છે. આને આપણે ફૂલ સ્ક્રીન આની અંદર જઈ અને કરી લેવાનો છે, બરાબર. અને ઓકે કરી લેવાનો છે. હવે તમે જોઈ શકો છો જે હમણાં લીધો એ ફોટો આપણે કરી લેવાનો છે મોટો ફૂલ સાઇઝમાં. અને હવે તમે જોઈ શકો છો આપણો વિડીયો એડિટિંગ પ્રોફેશનલી થઈ ગયો છે. અને હવે તમે વિડીયોની અંદર પ્લે કરી અને તમે જોઈ શકો છો વિડીયો કઈ પ્રકારનો એડિટિંગ થયો છે, બરાબર. દોસ્તો આની અંદર તમારે સોંગ પણ એડ કરી શકો છો. તમે જોઈ શકો છો ઓડિયો છે એની અંદર જઈને સોંગ તમે એડ કરી શકો છો. તમે તમારી રીતે કરી લેજો. જેમ કે મારા વિડીયોની અંદર કોપીરાઇટ ક્લેમ આવે છે યુટ્યુબના લીધે, એટલે હું સોંગ એડ કરી નથી લીધો. એટલે હું તમને ડેમોમાં સોંગ એડ કરીને વાવડી દઈશું, બરાબર. તો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી આરામથી તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર. વિડીયોને એડ કરવા માટે તમે આની અંદર જઈ અને ફૂલ એચડીમાં જઈને આપણે સેવ નીચે કરી લેવાનું છે.